समग्र ગુજરાતના વકીલનું પ્રતિનિધિઓનું એક સંમેલન ખાસ મળ્યું હતું અને આ અમદાવાદ ખાતે સંમેલન યોજાયું હતું જેમાં ઇન્ડિયન એસોસિએશન ઓફ લોયર્સના ગુજરાત ખાતેના પ્રતિનિધિઓનું એક સંમેલન અમદાવાદ ખાતે યોજવામાં આવ્યું હતું. ઇન્ડિયન એસોસિએશન ઓફ લોયર્સના ગુજરાતના પ્રતિનિધિઓનું 5મું ત્રિવાર્ષિક સંમેલન અમદાવાદ ખાતે યોજાયું હતું. અમદાવાદ ખાતે આવેલા લાલ દરવાજાના સરદાર પટેલ સ્મારક મેમોરિયલ હોલ ખાતે વિવિધ વક્તાઓએ કાયદાઓ અને પોક્સોની કલમો અંગે વિશદ છણાવટો કરી હતી. દિવસ દરમિયાન વકીલોએ સમાજ માટે સતત જાગૃત રહેવા અને જાગૃતતાની સાથે સાથે તમામ સમાજો માટે સતત જાગૃત અને અધિકારો માટે કાયદાના લડવૈયા બની રહેવાની નેમ પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. આ એસોસિએશનના અગ્રણી અને મહામંત્રી વિનોદ બ્રહ્મભટ્ટ દ્વારા સમગ્ર સંમેલનનું સંચાલન કરવામાં આવ્યું હતું. અર્થતંત્રની હવે અર્થતંત્રની વાત કરું તો બિલકુલ અર્થતંત્ર કોલેપ્સ થયું છે એવું કહી શકાય. બહુ દૂરના દિવસોમાં પાછલા દિવસમાં જવાની જરૂર નથી. ગૌતમ અદાણીનો કિસ્સો 140 કરોડના નાગરિકોમાં કમસે કમ દરેક નાગરિકોને અત્યારે જે ચેનલ જોતા એને મોબાઈલ પર જુએ છે. આ છે આ અર્થતંત્રની દિશા છે શોર્ટમાં. આવા એક બે નહીં 100 ગૌતમ અદાણી છે. 100 ગૌતમ અદાણી છે. આ દેશની 40 લાખ કરોડ રૂપિયાની જુદી જુદી બેંકોમાંથી અમે ખુદ 13 કેસ કરેલા છે બિલકુલ ફ્રી ઓફ ચાર્જ. 1 રૂપિયો ફી નથી લીધી. 60-70 હજાર દલીલ કરવા માટે કાગરના ખર્ચી અને વર્ષો સુધી કેસ ચલાવ્યો છે. DGP વિરુદ્ધ કરેલો છે. કોમ્યુનિસ્ટ પાર્ટીના કારોબારીના જે સભ્ય હતા રશિયાની વેબસાઇટ પર આની ચર્ચા. CPIના જનરલ સેક્રેટરી તિગડી એબી બર્ધનના સંસદમાં આની ચર્ચા. અર્થતંત્રની જે વાત કરો છો તો અર્થતંત્રની જે 40 લાખ કરોડ રૂપિયા અને એટલું જ નહીં વધારે ચોંકાવનારી વાત એ છે કોંગ્રેસે માલ્યા જેવાને રાજ્યસભાનો સંસદ બનાવ્યો. કદાપી ના બનાવ. બીજી વખત શોર્ટમાં નીરવ મોદી મેહુલ ચોકસી તમારી નજર હેઠળ વડાપ્રધાન સામે કોઈની કોઈ એ નથી કે એ એરપોર્ટ છોડીને ભાગી શકે. બધું જ ખબર હોય. લાખો કરોડ રૂપિયાની લોન 12 લાખ કરોડ રૂપિયા ઉપરની લોન માળવાર કરે છે. કદાપી ના થાય. મેં જો 5-25 લાખ રૂપિયા 10 લાખની કોઈ મધ્યમ વર્ગને. બહુ મહત્વનો મુદ્દો છે. આ જે મુદ્દો છે કે જે કેસની પેન્ડન્સી છે અને એના આધારે જે છે તે ન્યાય એટલો મોડો મળી રહ્યો છે કે ન્યાય ન મળવા બરાબર છે. અહીંયા બાળકોના અધિકારોની દૃષ્ટિએ જો વાત કરવાની હોય તો આપણી પાસે પોક્સોમાં સ્પેશિયલ કોર્ટ વ્યવસ્થા હોવી જોઈએ પણ તે નથી. અને ડેઝિગ્નેટ કોર્ટની અંદર આ જે કેસો ચાલી રહ્યા છે એક અહેવાલ હમણાં જ જે આવ્યો છે તે પ્રમાણે ગુજરાતમાં આ રીતે પોક્સોના જે પેન્ડિંગ કેસો છે એનો બધાનો નિકાલ જો આવવાનો હોય અને જે ઝડપે અત્યારે કેસીસ ચાલી રહ્યા છે તો બીજા 55 વર્ષ લાગી જાય એવો અંદાજ છે. આ બહુ જ ચિંતાજનક સ્થિતિ છે. અને તે અર્થમાં બાળકો સાથેના કેસીસ માટે પણ જે જોઈનારી જસ્ટિસ સિસ્ટમ છે અને એની આખી જે વ્યવસ્થા છે તે પણ મજબૂત થવી જોઈએ. એટલે આજે આ મુદ્દા ઉપર પણ આપણે ધ્યાન રાખીને ભાર આપવો જોઈએ. ઇન્ડિયન એસોસિએશન ઓફ લોયર્સ એ પૂરા દેશભરના વકીલોનું બહુ મોટું ભારતના બંધારણના પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે રચેલા સિદ્ધાંતો છે એમણે બનાવેલા જે સિદ્ધાંતો છે મોટાભાગે હું એમ કહીશ એને વરેલું આ સંગઠન છે. આ સંગઠનની શરૂઆત સને 1983માં તત્કાલીન સુપ્રીમ કોર્ટના જસ્ટિસ VR કૃષ્ણવૈયર સાહેબ, ચીફ જસ્ટિસ ભગવતી સાહેબ અને અનેક સુપ્રીમ કોર્ટના જજીસ MP ઠક્કર સાહેબ અને અનેક વરિષ્ઠ સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ ધારાશાસ્ત્રીઓએ આ બંધારણના ફાઉન્ડેશન પર આ ઇન્ડિયન એસોસિએશન ઓફ લોયર્સની સ્થાપના કરી છે. અને દર 3 વર્ષે એનું દેશના જુદા જુદા રાજ્યોમાં ભારતના બંધારણના સમાનતા બંધુતા ભાઈચારાના સિદ્ધાંતોના આધારે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ આવે બીજા એમના બ્રધર જજીસ આવે એ મુખ્યત્વે 1 કલાક જેટલું એમનું વક્તવ્ય આપતા હોય છે. અને એટલું જ નહીં ધર્મના જે ઠેકેદારો ધર્મનો જે ઠેકો લઈને બેઠા છે એના વિષય પર દર 3 વર્ષે મુખ્ય સુપ્રીમ કોર્ટના જજીસ હોય વરિષ્ઠ ધારાશાસ્ત્રીઓ કે જે ઠેર ઠેર આજે આપણે જોઈશું આ દેશની અંદર 140 કરોડની વસ્તીમાં તમે માત્ર 20-40 મીટર જો રસ્તા પર ચાલશો
સુખદેવ પટેલ, આજે ઇન્ડિયન એસોસિએશન ઓફ લોયર્સના ગુજરાત એકમની સંમેલનની અંદર જે વાતો કરવાની થઈ છે એમાં ખાસ કરીને નાગરિકોના અધિકારો અને એમાં પણ જે નાગરિકો 18 વર્ષથી નાની ઉંમરના છે એના મૂળભૂત અધિકારો વિશે ખાસ મેં ચર્ચા કરવાનો પ્રયત્ન કર્યો છે. મૂળભૂત રીતે આપણા બંધારણમાં આર્ટિકલ 21A 86માં બંધારણીય સુધારા પછી અમલમાં આવ્યો છે અને એ દરેક બાળકને બેઝિક મિનિમમ ઇક્વલ ઓપોર્ચ્યુનિટી વિધાઉટ એની ડિસ્ક્રિમિનેશન્સ દરેક બાળકને ભણવાનો મૂળભૂત અધિકાર છે અને તે માટેની જવાબદારી સરકારે નિભાવવી જોઈએ. આજે આપણે આજની સ્થિતિમાં એમ કહી શકીએ એમ નથી કે ગુજરાતમાં એકે એક બાળક શાળાના ઓરડાની અંદર ભણી રહ્યો છે. આ જે છે તે આપણે જ્યારે રાષ્ટ્ર નિર્માણની વાત કરતા હોઈએ ત્યારે સૌથી અગત્યની વસ્તુ એ છે કે આપણા બાળકોમાં આપણે એક ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે અને આ જવાબદારી સરકારની છે અને સમાજની પણ છે. આ સ્થિતિ જો ઊભી ન થાય અને બધા બાળકો સભાન નાગરિક તરીકે પોતાનું બાળપણ ન ભોગવી શકે તો બની શકે કે એ જ્યારે પુખ્ત વયના થશે ત્યારે એ અણસમજું મતદાર પણ હોઈ શકે અથવા તો એ પોતે પોતાના જીવનમાં જે પડકારો આવશે એમાં એ મુકદ્દર કે સિકદ્દર પણ બની શકે અને તો પછી લો એન્ડ ઓર્ડરની જે સ્થિતિ ઊભી થાય અને એના કારણે જે છે તે આપણું 33 કરોડ ઉપર લોકો જ્યારે ભૂખ્યા સૂઈ જાય છે, એક ટંગ ભૂખ્યા સૂઈ જાય છે, તો આ દેશને નાગરિકોના વિકાસની જરૂર છે. બાળકોના જે સુખદેવભાઈ પટેલ સાહેબ અમને કેમનું ક્રાંતિકારી 1.5 કલાક જેટલું વક્તવ્ય આપ્યું, 1.25 કલાક જેવું, નાગરિકોના વિકાસની જરૂર છે કે માત્ર ને માત્ર મંદિરોના જ વિકાસની જરૂર? મંદિરનો વિરોધ નથી પણ દરેક વસ્તુની એક મર્યાદા હોવી જોઈએ. અર્થતંત્રની અંદર જેવા લોયર્સ એક ચોથો સ્તંભ ગણવામાં આવે છે એવી રીતે પહેલાની પરિસ્થિતિ ના, અર્થતંત્રની અંદર લોયર્સ ચોથો સ્તંભ નથી ગણાતા. હું ગણું છું કેમ કે લોયર્સ લોયર્સ હશે તો ન્યાય મળશે, લોયર્સ નહીં હશે તો ન્યાય નહીં મળશે. લોયર્સની પહેલાની પરિસ્થિતિ અલગ હતી, અત્યારની જુદી છે. કેવી હોવી જોઈએ લોયર્સની, લોયર્સ અર્થતંત્રમાં કેવા હોવા જોઈએ? જો હું મારે તો વાત મારા વિશે તો મારા વખાણ કરીને કંઈક રહેવી ના જોઈએ. શરૂઆતની મારી વકીલાતમાં મને એવી ધૂન હતી કે જેના કુટુંબમાં કોઈ આવક ના હોય અને મજબૂરીનો માર્યો જો મારી સહાયને કોર્ટની સહાય લેવા આવ્યો હોય તેવા અનેક વ્યક્તિઓને મેં ફ્રી ઓફ ચાર્જ 1 રૂપિયો સ્ટેમ્પનો લીધા સિવાય, ટાઈપ મારા સિવાય. બીજી ધૂન મારી એ હતી કે મને 10-15-20 હજાર ફી આવી હોય એના કેસમાં હું ના બેસું અને જેનો આ પ્રકારનો કેસ હોય ગરીબનો કે મધ્યમ વર્ગનો એના કેસમાં હું 2 કલાક જઈને બેસું. પણ સવાલ એ છે કે જે સુખદેવભાઈ પટેલ સાહેબે કહ્યું ન્યાયતંત્રમાં ડીલે, જે વિલંબ થાય છે એનાથી પછી નફરત થઈ જાય છે, આ મૂળ મુદ્દો છે. ના ભરે તો એના ઘેર જપ્તી કરે છે, આવા અનેક કિસ્સા છે. અત્યારે ગુજરાતનું બીજું અર્થતંત્રનું કંઈ પૂરી કરી દઉં, મધ્યમ વર્ગ હવે ગરીબ બનતો જાય છે અને ગરીબોનું તો આ દેશમાં કોઈ સ્થાન જ નથી અને બાળકોનું માટેનું તો કોઈ ઉજ્જવળ ભવિષ્ય જ નથી. આ વાત જ્યારે જ્યારે કોંગ્રેસ અને બીજેપી, કોંગ્રેસનું શાસન હતું એ પણ વિકાસની વાતો કરતી હતી, બીજેપી આવી તો પણ વિકાસની વાતો કરતી હતી. અત્યારે વિકાસ, હેલ્થ, સ્વાસ્થ્ય, શિક્ષણ, તમારે નજરમાં, લોયર્સની નજરમાં કેટલું વિકાસ થયું છે ને કેટલા ફાળે ગયું છે? એક વિકાસ, વિકાસ એટલે જો ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ મારીએ વિકાસનું વ્યાખ્યા સાચી શું છે કે રસ્તા બનાવવા, પુલ બનાવવા, મેટ્રો ટ્રેન બનાવી, આને સાચો વિકાસ ના કહી શકાય. સાચો વિકાસ એવો કહી શકાય કે આપણા આ એસોસિએશનના માનનીય જે સુખદેવભાઈ પટેલે, તમે થોડા સોરી થોડા મોડા પડ્યા છે, વેર રાઈટ ટાઈમ આમંત્રણ આવેલું જ છે, બરાબર છે ગઈકાલે, પણ શું છે સાચો વિકાસ એને કહેવાય કે જે માન્ય સુખદેવભાઈ પટેલે કહ્યું, બાળકોનું ભવિષ્ય, બાળકોનું ભવિષ્ય ભારતના બંધારણ એટલે કઈ રીતે ઉજ્જવળ બને, ગરીબોનું ઉજ્જવળ ભવિષ્ય કઈ રીતે બને, સમાજમાં સાચા હૃદયની શોષણ વિહીન સમાજ રચના કઈ રીતે થાય, આ એક મૂળ પાયાનો. બીજા તો અનેક મુદ્દા છે કે જેનો કોઈ ટોટો નથી, 1 કલાક બોલ્યો તો ઓછું છે. સાચો વિકાસ આનો કે